નમસ્કાર દર્શક મિત્રો, હું છું નરેન્દ્રસિંહ ઝાલા. મારી યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે. આજે તારીખ 16/9/2020 કચ્છમાં પ્રકૃતિ સોળે કળાએ ખીલેલ છે. ખૂબ જ સારો વરસાદ થયેલ છે. તમે જોઈ શકો છો નજારો. પાણીના ઝરણા ફરીથી વહેતા થયા છે. નદીઓ લીલીછમ ફરીથી વહેતી થઈ છે અને ખૂબ જ સુંદર દ્રશ્યો દેખાઈ રહ્યા છે. તો આજે આપણે પ્રકૃતિનો આનંદ માણીએ. 2020 પ્રકૃતિની મોજ. ચાલો. Thank you.